હેલો એવરીવન, તો આજે આપણે ફરી એકવાર મળ્યા છીએ. તમે મારા મેથ્સ અને રીઝનિંગના જે સેશન છે જોયા હશે. આ તમે ન જોયો તો જોઈ લેજો. તો આજે આપણે એક નવા સબ્જેક્ટની જે છે તૈયારી તમને કરાવવા જઈ રહ્યા છીએ. આની પહેલા પણ એક આપણે વિડીયો જે મૂકેલો હતો ગુજરાતી વ્યાકરણનો, કે સંપૂર્ણ ગુજરાતી વ્યાકરણ આપણે અગાઉ મૂકી દીધેલું છે અને તમારો સારો એવો પ્રતિસાદ પણ મળેલો છે. જો તમારે આખું જે ગુજરાતી વ્યાકરણ જે જોવું હોય તો જે છે તમને આની આઈ બટન ઉપર લિંક મળી જશે, અથવા તમે ચેનલના પ્લેલિસ્ટ એને સર્ચ કરી શકો છો. તો આજે આપણે જેવી રીતે તમારી કમેન્ટ આવતી હતી કે સર ટોપિક હોય છે જે ગુજરાતી વ્યાકરણ શીખવાડો, તો આજે આપણે સમાસથી ચાલુ કરીએ છીએ. એક પછી એક બધા જે છે ટોપિક આપણે કવર કરાવીશું. અને સમાસમાં એક હું તમને ટેબલ આપીશ, એ ટેબલ તમે યાદ રાખી લેશો એટલે સમાસમાં કોઈ પણ પ્રશ્ન પૂછાશે તમને ખાલી ટેબલ એક યાદ હશે તો તમે જે છે આખો સમાસ તમારો જે છે સમાસનો ટોપિક છે એ કમ્પ્લીટ થઈ જશે. 80% તમને આવડી જશે, 20% ડિપેન્ડ રહેશે કે ક્વેશ્ચન કઈ રીતનો છે. ક્વેશ્ચન જો તમને ઓળખતા આવડી જશે, જે ટેબલ છે એના બેઝ તમારે થોડી પ્રેક્ટિસ કરવી પડશે. પ્રેક્ટિસ કરશો એટલે તમને સમાસ પણ આવડી જશે, એટલે 100% તમારું કામકાજ જે પૂરું થઈ જશે. તો આજનો આપણો ટોપિક છે સમાસ. તો સમાસને શરૂઆત કરીએ તો પહેલાની બેઝિક જે વસ્તુ છે આપણે શીખી લઈએ, પછી આગળ એના એક્ઝામ્પલ કરીશું. તો સમાસ એટલે શું થાય? સમ વત્તા આસ એટલે સરખી ગોઠવણી. હવે જ્યારે બે કે તેથી વધુ શબ્દ જોડાય અને એક આખો શબ્દ બને એને શું કહેવાય? સમાસ. એટલે કે સમ વત્તા આસ એટલે શું કહેવાય? સરખી ગોઠવણી. સમાસ એટલે શું કે સરખી ગોઠવણી કરવાની, બરાબર? બીજું કાઈ નથી. સમાસ એટલે ખાલી સરખી ગોઠવણી કરવાનો. સમાસ છે એની અંદર એના મુખ્યત્વે 3 ટાઈપ છે, જે રીતે તમે બોર્ડ ઉપર જોઈ શકતા હશો. એક પદ પ્રધાન છે, સર્વપદ પ્રધાન છે, અન્ય પદ પ્રધાન સમાસ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે જે છે એની ચર્ચા કરવાના જ છે. પહેલા જે છે એ આપણે એના વિશે થોડું માહિતી લઈ લઈએ. તો શું કે છે? સમાસમાં મુખ્યત્વે બે વસ્તુ આવે છે, પૂર્વપદ અને ઉત્તરપદ. હવે પૂર્વપદ એટલે શું છે અને ઉત્તરપદ એટલે શું છે? તો પૂર્વપદ એટલે શું કે સમાસનો પહેલો શબ્દ. કઈ રીતે ખબર પડશે? તમને શબ્દ આપ્યો હોય માતા અને પિતા, તો માતાને શું કહેવાય? માતાને કહેવાય પૂર્વપદ. જ્યારે પિતા શબ્દ પાછળ આવે, પિતાને શું કહેવાય? પિતાને કહેવાય ઉત્તરપદ. એટલે કે સમાસનો બીજો શબ્દ. એટલે માતા અને પિતા ઘણીવાર તમે જે છે આ એક્ઝામ્પલ જે પરીક્ષામાં પણ પૂછાઈ ગયું છે, એટલે તમને ડાયરેક્ટ આઈડિયા આવે એટલા માટે મેં આ સીધું ઉદાહરણ આપી દીધું. ત્યાર પછી હવે વિગ્રહ. સમાસ વસ્તુ એવી છે કે સમાસમાં શું કરવાનું? વિગ્રહ કરવાનો. ધારો કે આપણે મધ્યમ પદ લોપી સમાસ શું કહે તો આગગાડી. આગગાડી એટલે કે આગ વડે ચાલતી ગાડી. ના વડે જે છે એ શું છે? એ વિગ્રહ કર્યો છે. વિગ્રહ એટલે શું કે શબ્દોને છૂટા પાડવાની જે ક્રિયા છે અને અર્થ બતાવવાની જે ક્રિયા છે એને શું કહેવાય? વિગ્રહ કર્યો કહેવાય. વિગ્રહ કર્યા છે તો માતા અને પિતા, તો માતા અને પિતા, તો અને જે શું છે એ વિગ્રહ કરેલો છે. હવે આપણે આગળ વધીએ. વિગ્રહ એટલે શું? પૂર્વપદ અને ઉત્તરપદ. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, પૂર્વપદ અને ઉત્તરપદને છૂટા પાડી અર્થ બતાવવાની ક્રિયા એને શું કહેવાય? વિગ્રહ કહેવામાં આવે છે. હવે જ્યારે તમે વાત કરી સમાસના કેટલા પ્રકાર છે? સમાસના મુખ્યત્વે 3 પ્રકાર છે. પહેલો પ્રકાર છે સર્વપદ પ્રધાન સમાસ. સર્વપદ પ્રધાન સમાસ એટલે શું કે બંને પદ વાક્ય સાથે સ્વતંત્ર કે સીધો સંબંધ ધરાવતા હોય અને બંને પદ મુખ્ય હોય. શું હોય? બંને પદ છે મુખ્ય હોય. તેને કેવો સમાસ કહેવાશે? તો કે સર્વપદ પ્રધાન સમાસ. ઉદાહરણ તરીકે દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસ છે એ શેમાં આવશે? સર્વપદ પ્રધાન સમાસમાં. હવે વિદ્યાર્થી મિત્રો એવા પ્રશ્ન ઓછા પૂછાય જેમાંથી તમને ડાયરેક્ટ જે છે ખબર પડી જાય કે ભાઈ આ સમાસ આ છે. થોડું શું કરશે? થોડું ટ્વિસ્ટ કરીને પૂછશે કે ભાઈ આપણે એમ તો ખબર હોય દ્વંદ્વ સમાસ છે, દ્વંદ્વ સમાસમાં શું આવે? એને કે કી આવે, એટલે આપણે સમજી જઈએ કે ભાઈ આને દ્વંદ્વ સમાસ કહેવાય. પણ તમને હવે પરીક્ષામાં એમ પણ પૂછાય છે કે ભાઈ દ્વંદ્વ સમાસ છે એ સમાસના ટોટલ જે 3 પ્રકાર છે એમાંથી કયો સમાસ છે? તમને 4 ઓપ્શન આપ્યા છે. સર્વપદ પ્રધાન છે, એક પદ પ્રધાન છે કે અન્ય પદ પ્રધાન છે. એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે. હવે આવનારા સમયમાં આવા પ્રશ્નો પૂછાઈ શકે, જેથી કરીને તમને સાથે સાથે કહેતો જાઉં છું. હવે પેલું આવે છે સર્વપદ પ્રધાનતામાં શું હોય? બંને પદ વાક્ય સાથે સ્વતંત્ર કે સીધો સંબંધ ધરાવતા હોય અને બંને પદ મુખ્ય હોય. ઉદાહરણ તરીકે દ્વંદ્વ સમાસ. ત્યાર પછી શું આવે છે? એક પદ પ્રધાન સમાસ. હવે એક પદ પ્રધાન સમાસ એટલે શું? જે શબ્દ છે તમે જોઈ શકો છો કે એક પદ પ્રધાન એટલે કે એક પદનું આપણે જોવાનું. તો શું કહે છે? એક પદ વાક્ય સાથે સ્વતંત્ર કે સીધો સંબંધ ધરાવતો હોય અને અન્ય પદને આધારે ગૌણ પદ હોય. હવે આમાં ક્યાં સમાસ આવી શકે? તો બહુવ્રીહી અને દ્વંદ્વ સમાસને છોડતા જેટલા પણ સમાસ વધે છે, 6 સમાસ છે, 6 સમાસ શેમાં આવશે? એક પદ પ્રધાન સમાસમાં. તત્પુરુષ છે, કર્મધારય છે, ઉપપદ છે, દ્વિગુ છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? જેટલા દ્વંદ્વ સમાસ અને બહુવ્રીહી સમાસને છોડી અને જેટલા પણ સમાસ આવે છે શેમાં આવશે? એ આવશે એક પદ પ્રધાન સમાસમાં. ત્યાર પછી ત્રીજો ટાઈપ છે અન્ય પદ પ્રધાન સમાસ, કે એક જ પદ વાક્ય સાથે સ્વતંત્ર કે સીધો સંબંધ ધરાવતા હોય. જો ખાસ ધ્યાન રાખજો, પહેલામાં શું હતું? બંને પદ વાક્ય સાથે. બીજામાં શું આવ્યું? એક પદ વાક્યમાં. અને અહીંયા શું કે છે? એક જ પદ વાક્ય સાથે, એક જ પદ જે છે વાક્ય સાથે શું કે સ્વતંત્ર
કે સીધો સંબંધ ધરાવતા ન હોય. અહીંયા શું હતું? ધરાવતા હોય. અહીંયા શું કહે છે? ધરાવતા ન હોય. તો આ જે છે ને ડિફરન્સ છે, ખાસ નોટ ડાઉન કરી લેજો. ધરાવતો ન હોય પરંતુ સમસ્ત પદ અન્ય પદના આધારે રહેલું ગૌણ પદ હોય તો એને શું કહેવાય? એને કહેવાય અન્ય પદ પ્રધાન સમાસ. ઉદાહરણ તરીકે બહુવ્રીહી. તો સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો હવે આના પછીનો જે નેક્સ્ટ સ્ટેપ છે કે આપણે સમાસ એવી રીતે મેં વાત કરી કે ટેબલ તમને આપીશ. ટેબલ તમે યાદ રાખી લેશો એટલે સમાસ આખો તમારો જે છે કમ્પ્લીટ થઈ જશે. છેલ્લા તમને ટાઈમ પણ આપીશ. તમારે જે છે ટેબલ જો તમારે ફોટો પાડવો હોય કે સ્ક્રીનશોટ લેવો હોય તો પણ તમે લઈ શકો છો અને આની પીડીએફ છે એ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જેવી રીતે આપણે સમાસના જે ત્રણ મુખ્યત્વે પ્રકાર એ આપણે જોઈ લીધા. ત્યાર પછી જેવી રીતે મેં વાત કરેલી હતી શરૂઆતમાં કે ટેબલ આપીશ તમને અને ટેબલ જો તમને યાદ રહી જશે એટલે જે છે સમાસ તમારો 80% જેટલો કમ્પ્લીટ થઈ જશે. હું ડીપલી નથી જવા માંગતો કારણ કે ડીપલી તો બધા ઓલરેડી સ્ટડી કરેલું છે, પણ જે મહત્વનું છે જે ટ્રિક બેઝ છે એ તમને આ બતાવી દઉં છું. બાકી તમે લોકો પણ પ્રેક્ટિસ કરતા હશો અને ન કરી હોય તો અમે જે છે પીડીએફ તમને આની જે પીડીએફ છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું કે જેથી કરીને તમે વધારે પ્રેક્ટિસ કરી શકો. તો હવે જે છે ટેબલ આપણે ફોકસ કરીએ છીએ. તમારે યાદ રાખવાનું છે. તો ટેબલમાં શું કહે છે કે ભાઈ સમાસ, વિગ્રહ અને ઉદાહરણ ત્રણેય વસ્તુ સાથે લીધેલી છે કે જેને કારણે તમને સીધો આઈડિયા આવી જાય. તો પ્રથમ છે દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસમાં તમારે કયા શબ્દો યાદ રાખવાના છે? અને આવતું હોય, કે આવતું હોય અથવા શબ્દ આવતો હોય. હવે શું આપ્યું છે ઉદાહરણ? માતા પિતા. તો માતા પિતા નું આપણે વિગ્રહ કરીએ તો કઈ રીતે થાય? તો કે માતા અને પિતા. અને શબ્દ આવે છે, અને શબ્દ આવે છે. ઠીક છે. ત્યાર પછી દ્વિગુ. દ્વિગુ એટલે શું? કે સંખ્યા દેખાડવી. હવે પંચવટી જોવો જોઈએ. શરૂઆતનો અક્ષર છે કે પંચ. પંચ એટલે શું થાય? તો કે 5 અને વટી એટલે કે વડ. તો શું થશે? તો કે 5 વડનો સમૂહ. હવે બીજું ઉદાહરણ આપું તમે. ત્રિભુજ કીધું હોય. ત્રિભુજ એટલે કે 3 ભુજા. બરાબર. પછી આગળ આપણે વાત કરીએ કે પંચતંત્ર આપ્યું એટલે કે 5 તંત્રનો સમૂહ. બરાબર. ટૂંકમાં સંખ્યા દેખાડતી હોય. હવે તમને એમ કે 2 3 તો એ પણ સંખ્યા બતાવે છે. હવે આ જે સંખ્યા બતાવે છે તો તમે એને કહી શકો કે ભાઈ કયો સમાસ થશે? તો કે દ્વિગુ સમાસ થશે. હવે એનાથી આગળ વધીએ ચોમાસું એટલે કે 4 માસનો સમૂહ. પ્રવર એટલે જે છે ત્રણેય ટાઈમ ભેગા કરી અને આપણે કહી શકીએ કોઈ પ્રવર છે. ત્યાર પછી આપણે દશાનંદ કે ભાઈ 10 જેના જે ભાઈ 10 નંદ વાળું છે. પછી એવી રીતે જે સંખ્યા દેખાડશે ચોઘડિયા છે, નવરાત્રી છે. બરાબર. તો આ જે બધી વસ્તુ છે એ શેમાં આવશે? આ બધી વસ્તુ છે એ દ્વિગુ સમાસમાં આવશે. ત્યાર પછી ઉપપદ. ઉપપદમાં શું થાય કે છેલ્લે નાર આવતો હોય. કેવી રીતે? કે પાપડ તોડ. પાપડ તોડનો આપણે વિગ્રહ કરીએ તો પાપડ તોડનો વિગ્રહ શું થાય? તો કે પાપડને તોડનાર. તો તમે જોઈ શકો છો છેલ્લે કયો શબ્દ આવે છે? નાર શબ્દ આવે છે. બીજું ઉદાહરણ આપું. પંકજ એટલે કે પંખમાં જન્મનાર. પંક એટલે શું થાય? કમળ. કમળમાં જન્મનાર. તેને આપણે શું કહીએ? એને આપણે કે કયો સમાસ કહેશું? પાપડ તોડનાર. નાર શબ્દ ક્યાં આવશે? નાર શબ્દ આવશે એટલે શું સમજવાનું? છેલ્લે નાર શબ્દ આવે એટલે કે ઉપપદ સમાસ છે. હવે નારમાં આપણે આગળ વધીએ તો હરામખોર એટલે કે હરામનું ખાનાર એમ પણ આપણે કહી શકીએ. તમે જોવો શું છે છેલ્લે નાર શબ્દ આવે તો એને તમારે શું માનવાનું? તમારે માનવાનું ઉપપદ સમાસ. ત્યાર પછી આવે છે અવ્યયી ભાવ. અવ્યયી ભાવમાં તમારે કયા શબ્દો યાદ રાખવાના છે? યથા, પ્રતિ, આ, ઉપર, સ, અધો, સ કે સ. હવે આટલા શબ્દો યાદ રાખી લો એટલે તમારો આ યથાશક્તિ સમાસ છે કમ્પ્લીટ થઈ જાય. હવે ઉદાહરણ આપ્યું છે કે યથાશક્તિ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેલામાં તે જે છે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પેલામાં જે છે યથા શબ્દ આવી ગયો છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો. કયા શબ્દો કીધા છે? યથા, પ્રતિ, આ, ઉપર, સહ, અધો, સહ અને સ. આટલા શબ્દો આવતા હોય ત્યારે કયો સમાસ થશે? ત્યારે થશે તમારો અવ્યયી ભાવ સમાસ. અથવા એમ હોય કે પ્રતિદિન. તો પ્રતિ શબ્દ આગળ આવે છે. પ્રતિદિન. તો પ્રતિ શબ્દ આગળ આવે છે તેને આપણે શું કહેવાનું? તો એને આપણે કહેવાનું અવ્યયી ભાવ સમાસ. ત્યાર પછી આવે છે મધ્યમ પદ લોપ. એટલે કે મધ્યમ પદનો લોપ થતો હોય. અહીં ઉદાહરણ આપ્યું છે આગગાડી. આગગાડી એટલે કે આગ વડે ચાલતી ગાડી. વડે છે એ શું છે? વડે છે એ તમારું મધ્યમ પદ છે. શું છે? મધ્યમ પદ છે. આનો આપણે વિગ્રહ કરીએ આગગાડી. આગગાડી એટલે શું થાય? તો કે આગ વડે ચાલતી ગાડી. આ જે શબ્દ તમે જુઓ છો વડે ચાલતી. વડે ચાલતી શું છે? મધ્યમ પદ લોપી. હવે દીવા દાંડી એટલે કે દીવો બતાવતી દાંડી. તો બતાવતી શું છે? બતાવતી જે શબ્દ છે મધ્યમ પદ છે. બરાબર. હવે દીવા દાંડીની આપણે વાત કરી, આગગાડીની વાત કરી લીધી.
એટલે મતલબ કે મધ્યમ પદનો જેમાં લોપ થતો હોય આપણે શું કહેશું? મધ્યમ પદનો જેમાં લોપ થતો હોય અને આપણે કહેશું મધ્યમ પદ લોપી સમાસ. ત્યાર પછી વધારે ઉદાહરણો છે તમને આપણે જે છે પીડીએફ ફાઇલમાં મળી જશે, જેથી કરીને આપણે ઓછા સમયમાં તમને વધારે કન્ટેન્ટ અમે પીરસી શકીએ. ત્યાર પછી છે કર્મધારય સમાસ કે પ્રથમ પદ વિશેષણ હોય, પ્રથમ પદ વિશેષણ હોય અને બીજું પદ કેવું હોય? વિશેષ્ય હોય. સપોઝ કે આપણે વાત કરીએ મહાદેવ, તો મહાન એવો દેવ, તો મહાન તો છે જ તે. મહાન છે શું છે? વિશેષણ છે અને દેવ છે શું છે? વિશેષ્ય છે. એટલે શું થશે? મહાન એવા દેવ, મહાન એવા દેવ. તો મહાન તો છે, મહાન શું છે? મહાન છે આપણું વિશેષણ અને દેવ છે શું છે? વિશેષ્ય છે. તેને આપણે શું કહેશું? કર્મધારય સમાસ. ત્યાર પછી આગળ વધીએ બહુવ્રીહી સમાસ કે એમાં જે છે જે, જેમ, જેમનું, જેનું, જેનું, એટલે કે જેથી શરૂઆત થતી હોય, જે આવે, જેની આવે, જેમનું આવે, જેનું આવે, ટૂંકમાં યાદ રાખવા માટે જેની સીધી. ટૂંકમાં મેં કીધું હોય કે ભાઈ ઉદાહરણ આપેલું છે કે દીર્ઘ દ્રષ્ટિ. દીર્ઘ દ્રષ્ટિ એટલે કે જેની દ્રષ્ટિ દીર્ઘ છે. શું છે? જેની દ્રષ્ટિ દીર્ઘ છે. શબ્દ આવે છે જેની આગળ, તો આને આપણે શું કહેશું? આને આપણે કહેશું બહુવ્રીહી સમાસ. હવે આવે છે છેલ્લું તત્પુરુષ સમાસ. તત્પુરુષ એટલે કે વિભક્તિના પ્રત્યયો પ્રથમ વિભક્તિ છે એટલે આપણે એને કર્તા વિભક્તિ કહીએ. બીજું કર્મ વિભક્તિ છે, દ્વિતીય વિભક્તિ. સાધન એટલે કે કર્ણ વિભક્તિ. ચતુર્થી, પંચમી. પછી સંબંધ વિભક્તિ છે, અધિકરણ છે અને અષ્ટમી એટલે કે સંબોધન વિભક્તિ છે. તો આ જે વિભક્તિના પ્રત્યયો છે એ બધા શેમાં આવશે? તત્પુરુષ સમાસ. એટલે કે માં જેટલા વિભક્તિના પ્રત્યય પ્રથમ છે તેમાં શું આવે? જે છે એ પ્રત્યય આવે, બરોબર? કાં તો કર્તા પોતે આપી દીધું હોય, બીજામાં કર્મ એટલે કે તમને કર્મ આપી દીધું હોય, ત્રીજામાં છે સાધન એટલે કે કરણ, તમને જે સાધન આપી દીધું, ચોથામાં છે ફળની પ્રાપ્તિ થતી હોય, બરોબર? પાંચમામાં છૂટા પડવાનો ભાવ થતો હોય, અપાદાન. છઠ્ઠામાં શું છે? સંબંધ વિભક્તિ, બરોબર? ષષ્ઠી વિભક્તિ. સપ્તમીમાં અધિકરણ કે તમને સમય આપી દીધો હોય, સમયને સ્થળ આપી દીધું હોય. અને છેલ્લું શું છે? છેલ્લું છે સંબોધન એટલે કે સંબોધન કરેલું હે પાર્થ. પછી શું હોય? અલ્પ વિરામ આપ્યું હોય, કાં શું આપ્યું હોય? કાં તમને ઉદ્ગાર ચિહ્ન આપી દીધું હોય, બરોબર? તો આ જે બધા જે પ્રત્યયો છે એ શેમાં આવશે? એ આવશે તમારા તત્પુરુષ સમાસમાં. મરણ શરણ, તો મરણનું શરણ શું થશે? મરણનું શરણ. વચ્ચે તમે જોઈ શકો છો નો પ્રત્યય લખ્યો. હવે વિભક્તિના પ્રત્યય એટલે કેવા? નો, ની, ના, નું, ના, બરાબર છે? માં, ઉપર, માંથી જેવા પ્રત્યયો છે. આપણે વિભક્તિ આના પછીનો ટોપિક છે આપણે લેવાના છે, ત્યારે તમને વિભક્તિ ક્લિયર થી સમજાવીશ. અને આપણું આ જે સેશન છે કન્ટિન્યુ ચાલ્યા જ રાખવાનું છે. અત્યારે કોરોના વાયરસ જે છે તમે જોઈ શકો છો, તો સ્કૂલમાં અને કોલેજોમાં જે છે રજા પડી ગઈ છે, જેને કારણે જે છે અભ્યાસ તમારો ન અટકે અને તમે કે ક્લાસીસમાં જતા હોય તો એ પણ ન અટકે અને તમારો કન્ટિન્યુઅસલી રહે. તો આપણા જે વિડીયોઝ છે આવનારા સમયમાં વધુ અને વધુ અમે મૂકવાની કોશિશ કરવાના છે. તો તમે અચૂકથી આનો લાભ લેશો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો આજે આપણે અહીં અટક્યા છીએ. બીજા વિડીયોમાં એટલે કે આપણો પાર્ટ 2 ગુજરાતી વ્યાકરણનો એ આપણે એમાં મળશું વિભક્તિ સાથે. તો આજે અહીં વિરમું છું.